આઈસીઆઈ ની અમદાવાદ શાખાના વર્ષ 2019-20 માટે નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. પ્રથમવાર સિલેક્શન નહીં, ઇલેક્શન દ્વારા નિમાયા હોદ્દેદારો. આઈસીએઆઈની WIRCની અમદાવાદ બ્રાન્ચના વર્ષ 2019-20 માટે નવા હોદ્દેદારોની નિયુક્તિ કરવામાં આવી હતી, જેમાં પ્રથમવાર ઇલેક્શન દ્વારા તમામ હોદ્દેદારો ચૂંટાઈ આવ્યા છે, જેમાં સીએ ગણેશ નાદાર ચેરમેન, સીએ ફેનિલ શાહ વાઇસ ચેરમેન, સીએ હરિત ધારીવાલ સેક્રેટરી, સીએ અંજલિ ચોકસી ટ્રેઝરર તરીકે નિમાયા હતા. 1962માં સ્થપાયેલી અમદાવાદ બ્રાન્ચ ભારતમાં આઈસીએઆઈની બીજા નંબરની સૌથી મોટી બ્રાન્ચ છે, જેમાં 10,500થી વધુ સભ્યો અને 35,000થી વધુ વિદ્યાર્થીઓ છે. સીએ ગણેશ નાદારે આ પ્રસંગે તમામ મેમ્બર્સ અને મેનેજિંગ કમિટીના સાથીઓ પ્રત્યે અમદાવાદ બ્રાન્ચના ચેરમેન તરીકે મૂકેલા વિશ્વાસ બદલ કૃતજ્ઞતા લાગણી વ્યક્ત કરી હતી. અમદાવાદ બ્રાન્ચના ચેરમેન સીએ ગણેશ નાદારે આ પ્રસંગે જણાવ્યું હતું કે આગામી વર્ષ દરમિયાન નવા પ્રેક્ટિસ એરિયાઝ, તકો, બ્રાન્ડિંગ બિલ્ડિંગ, નેટવર્કિંગ અને નોલેજ શેરિંગ જેવા ક્ષેત્રોમાં પ્રોગ્રામના આયોજનમાં ધ્યાન કેન્દ્રિત કરશે. ઉપરાંત યુવા મેમ્બર્સ પરત્વે વિશેષ ધ્યાન આપવામાં આવશે કે જેઓ નવા ઉભરાતા પ્રેક્ટિસ એરિયાઝમાં લક્ષ્ય આપી શકે. બ્રાન્ચ દ્વારા વિવિધ રેગ્યુલેટર્સ અને સત્તાધીશો સાથે વધારે વિચાર વિમર્શ હાથ ધરવામાં આવશે કે જેમાં આઈસીએઆઈના રાષ્ટ્ર નિર્માણ માટેના હેતુ અને પ્રતિબદ્ધતા વ્યક્ત થઈ શકે. તેમણે ખાતરી આપી હતી કે તેઓ આ વ્યવસાયને નવી ઊંચાઈઓ તરફ લઈ જવા કાર્યરત રહેશે. નવી આવનાર તમામ મેનેજિંગ કમિટી મેમ્બર્સ અમદાવાદ બ્રાન્ચને વધુ યાદગાર વર્ષ બનાવવા પ્રયત્નશીલ રહેશે. તો પ્રથમ વખત નિયુક્તિ પામેલા અંજલિ ચોકસી દ્વારા પણ મહિલા એમ્પાવરમેન્ટને ધ્યાનમાં લેતા મહિલાઓ માટે પણ તમામ કાર્યક્રમો કરવાની અગ્રીમતા આપી હતી. નવી ટીમની જે કામગીરી રહેશે અમારું એવું રહેશે કે અમે નવા પ્રેક્ટિસ એરિયા માટે મેમ્બર્સને ટ્રેન કરવા માટેનો પ્રયત્ન રહેશે. એના માટે વર્કશોપ થશે, એના માટે કોન્ફરન્સ થશે, સેમિનાર થશે. આ એક બહુ મોટું મોટી રીતે અમે કરીશું. બીજું નેટવર્ક સમિટ અમે અહીંયા આગળ કરીશું. એપાર્ટ જે રેગ્યુલર જે થતું હોય, જીએસટીના પ્રોગ્રામ હોય કે ઓડિટના પ્રોગ્રામો હોય કે એ સિવાય આ વખતે ફોકસ આ નવા પ્રેક્ટિસ એરિયા અને નેટવર્ક માટે રહેશે. એ સિવાય અમારું એવી રીતે રહેશે કે ભાઈ જે પણ પ્રોગ્રામ અમે કરીએ બ્રાન્ચમાં એમાં અમે અહીંયા ગુજરાતના જે પણ સ્ટેક હોલ્ડર્સ હોય, ગવર્મેન્ટ ઓફિશિયલ્સ હોય કે બેન્કર્સ હોય કે ભાઈ ડિપાર્ટમેન્ટલ હોય કે ઇન્ડસ્ટ્રીઝ હોય, એ લોકો જોડે અમે કનેક્ટ કરીને રાખીશું, જેથી કરીને એ અમારા પ્રોગ્રામમાં આવે તો અમારી જે સીએની જે બ્રાન્ડ બિલ્ડિંગ થાય એના માટે અમારો સતત પ્રયત્ન રહેશે. એક બહુ સારી ફિલિંગ છે. એક મહિલા આવી છે, આજે 19 વર્ષમાં અમદાવાદ બ્રાન્ચમાં કોઈ વુમન ઇલેક્ટ કરી નથી આવી, એટલે આ 2,500 જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે અમદાવાદ અને ગાંધીનગરના, એને અહીંયા હું રિપ્રેઝેન્ટ કરું છું, એટલે મને બહુ સારી ફિલિંગ આવે છે. એની સાથે મને એવી બી ફિલિંગ આવે છે કે મારા માથે બહુ બધી જવાબદારીઓ છે. આજે મારું ઇલેક્શન માટે આવવાનું રીઝન જ એ હતું કે બીજી બધી બ્રાન્ચીસમાં વુમનનું રિપ્રેઝન્ટેશન હોય છે, પણ અમદાવાદ બ્રાન્ચ જે સેકન્ડ લાર્જેસ્ટ છે એમાં નથી હોતું, એટલે મારા માટે હજુ જવાબદારી શરૂ થઈ છે કે મારે મારી પાછળ એક ટીમ બનાવવાની છે કે આજે એક વુમન છે તો કાલે 2-3 એમ કરીને વુમન રિપ્રેઝન્ટેશન અમદાવાદ બ્રાન્ચમાં વધે, એના માટે મારે ખૂબ મહેનત કરવાની છે. કેમેરામેન રોહિત સાથે સંજીવ કુમાર રાજપૂત, NS ગુજરાત ન્યૂઝ, અમદાવાદ.